આ કવિતા પરથી બીજી કેટલી કવિતા યાદ આવી જાય. રઘુવીર ચૌધરીએ લખ્યું કે પગલી પારિજાતની ઢગલી, ઘરમાં આવ્યું વૃંદાવન ને હૈયે કુંજ ગલી, પગલી પારિજાતની ઢગલી. કવિ મનોહર ત્રિવેદીની એક રચના યાદ આવે છે, એક ગીત છે એમનું, અને આમાં થોડા અંગ્રેજી શબ્દો પણ ખૂબ સુંદર રીતે. પિતા પુત્રીના સંબંધનું આ ગીત છે. દીકરી હોસ્ટેલમાં છે અને એ પિતાને ફોન કરે છે. વાત પતવાના ટાઈમે કવિતા શરૂ થાય છે. તો પપ્પા હવે ફોન મૂકું, તમને એ મોજ જરી આવે તે થયું, મને મોબાઈલની ડાળથી ટહુકું. તો પપ્પા હવે ફોન મૂકું. ટાગોરની કવિતા યાદ આવે, હેતે નાહી દે તને જવા નહીં દઉં. બાપ લાંબા સમય માટે કામ માટે બહારગામ જઈ રહ્યો છે, દીકરી ઉંબરા પર બેસી ગઈ છે કે તને જવા નહીં દઉં. અને ટાગોર કહે છે કે તારા કુમળા હાથોમાં મને રોકવાની તાકાત ક્યાંથી આવી. તો આ બધી કવિતાથી આપણું સાહિત્ય, આપણું અંતર્મન સમૃદ્ધ થાય છે. હવે એક ગીત આપની સમક્ષ રજૂ કરું છું, જે મારે ખાસ ક્ષેમુભાઈને યાદ કરીને ગાવું છે. કવિ ધ્રુવ ભટ્ટ છે. એ કહે છે, વેદના તો અડીખમ ઊભો કંઠાર, વેદનાનું તો દરિયાના કાંઠા જેવું. વેદના તો અડીખમ ઊભો કંઠાર, જતા આવતા જુવાળ ભલે કોતરે. સુખ સાથે આપણો તો જળનો સંબંધ, ક્યાંક રેતી ઢાંકે ને ક્યાંક ઓસરે. છીપલાની હોડીને શણથી શણગાર, ચાલ કાંઠો છોડીને હવે ઝૂકીએ. પાંદડીમાં ઝાકળના ટીપાની જેમ સખી, ચાલ ફરી જિંદગીને મૂકીએ. આ જિંદગી જીવવાની એક ઓફર આ ગીતમાં છે, અને ક્ષેમુભાઈનું ખૂબ સુંદર સ્વરાંકન. પહેલી વાર મને ગાવાનો મોકો મળ્યો ને ત્યારથી એવું થયું કે બધા મને ચાલ સખી ભટ્ટ તરીકે જ ઓળખતા હતા, પણ બહુ વખતે આ રચના ગાઉં છું. હો ચાલ સખી, ચાલ સખી, પાંદડીમાં ઝાકળના ટીપાની જેમ ફરી જિંદગીને મૂકીએ. ડેરવાનો સ્પર્શ એક ઘટના કહેવાય છે કે લાગણી ગણાય, એમ પૂછીએ. ચાલ સખી પાંદડીમાં ઝાકળના ટીપાની જેમ ફરી જિંદગીને મૂકીએ. ડેરવાનો સ્પર્શ એક ઘટના કહેવાય છે કે લાગણી ગણાય, એમ પૂછીએ. ચાલ સખી પાંદડીમાં.
વેદના તો અડીખમ ઊભો કંઠાર જતા આવતા જુવાળ ભલે કોતરે. વેદના તો અડીખમ ઊભો કંઠાર જતા આવતા જુવાળ ભલે કોતરે. સુખ સાથે આપણો તો જળનો સંબંધ સખી. સુખ સાથે આપણો તો જળનો સંબંધ ક્યાંક રેતી ઢાંકે ને ક્યાંક ઓસરે. છીપલાની હોડીને ષડથી શણગાર ચાલ કાંઠો છોડીને હવે ઝૂકીએ. કાંઠો છોડીને હવે ઝૂકીએ. પાંદડીમાં ઝાકળના ટીપાની જેમ સખી ચાલ ફરી જિંદગીને મૂકીએ. તેરવાનો સ્પર્શ એક ઘટના કહેવાય છે કે લાગણી ગણાય એમ પૂછીએ. ચાલ ચાંદની ને ચાંદનીનું નામ નતા દેતા એ વાતો અકબંધ મને યાદ છે. ઓ ચાંદની ને ચાંદનીનું નામ નતા દેતા એ વાતો અકબંધ મને યાદ છે. વૃક્ષ પછી ડાળ પછી પંખીનો માળો. વૃક્ષ પછી ડાળ પછી પંખીનો માળો ને ઉપર આકાશ જેવો સાદ છે. મૂળમાંથી ફૂટે ને ટોચ લાગી જાય એવી લાગણીને કેમ રે ઉવેખીએ. હે ઝાકળશી જિંદગીને પાનની લીલાશ પરે ચાલ સખી